નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કલર એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે ધોરણ 6 વિષય અંગ્રેજી યુનિટ 3 ની સ્વાધ્યાયપોથી પૂરવાના છીએ, જેનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરી ચૂક્યા છીએ. તો અહીંયા છે યુનિટ 3, જેનું નામ છે ફાઉટ એન્ડ વોન. કે યુનિટ 3 ફાઉટ એટલે શું થાય, લડવું, એન એટલે અને વોન એટલે જીત્યા, એટલે કે લડ્યા અને જીત્યા. આપણે તેની યુનિટ 3ની સ્વાધ્યાયપોથી પૂરવાના છીએ. તો એમાં સૌપ્રથમ જુઓ ક્વેશ્ચન નંબર 1, એમાં શું કહ્યું છે. ડે ઓફ ધ વીક, મંથ્સ એન્ડ ધ સીઝન ઓફ ધ યર આર મિક્સ્ડ અપ ક્લાસિફાય તેમ. કે અહીંયા આપણને કેટલાક શબ્દ આપેલા છે, તો કે કેવા શબ્દ છે, તો કે વીક એટલે કે અઠવાડિયાના વારના નામ, મંથ્સ મહિનાના નામ, અને સીઝન અને ઋતુના નામ, તેનું આપણે વર્ગીકરણ કરવાનું છે. તો અહીંયા નીચે આપણને ખાલી જગ્યા આપેલી જ છે કે ડે ઓફ ધ વીક એટલે કે અઠવાડિયાના વારના નામ, મંથ્સ ઓફ ધ યર મહિનાના નામ, અને સીઝન ઓફ ધ યર એટલે કે વર્ષની ઋતુના નામ. તો અહીંયા પહેલું આપણને આપેલું છે સન્ડે. સન્ડે એટલે રવિવાર, તો શેમાં આવશે ડે ઓફ ધ વીક, તો એમાં લખો સન્ડે. પછી છે સેટરડે. સેટરડે શેમાં આવશે, ડે ઓફ ધ વીક. ફેબ્રુઆરી. ફેબ્રુઆરી શું છે, મહિનો છે, તો આવશે મંથમાં ફેબ્રુઆરી. પછી ઓટમ. ઓટમ એટલે ઋતુ છે, તો એ શેમાં આવશે સીઝન, ઓટમ. પછી છે ડિસેમ્બર. ડિસેમ્બર શું છે, મહિનો, તો આવશે મંથમાં. પછી છે માર્ચ. માર્ચ પણ મહિનો છે, તો એ પણ આવશે મંથમાં. પછી મંડે. મંડે એટલે સોમવાર, તો એ વારનું નામ છે, તો આવશે વીકમાં મંડે. પછી છે સમર. સમર એટલે ઉનાળો, તો એ ઋતુ આવે, તો એમાં સીઝનમાં આવશે સમર. પછી છે ટ્યુઝડે. ટ્યુઝડે શું છે, મંગળવાર એટલે વાર, તો આવશે વીકમાં ટ્યુઝડે. પછી છે જાન્યુઆરી. જાન્યુઆરી શું છે, જાન્યુઆરી છે મંથ એટલે કે મહિનો, તો શેમાં આવશે મંથની અંદર જાન્યુઆરી. પછી છે એપ્રિલ, જૂન અને મે, કે ત્રણેય શું છે, મહિના, તો એ પણ શેમાં આવશે મહિનાની અંદર એપ્રિલ, જૂન અને મે. પછી છે વેનસડે. વેનસડે એટલે બુધવાર, તો એ વાર આવશે, તો એમાં આવશે વીકની અંદર વેનસડે. પછી છે વિન્ટર. વિન્ટર એટલે શિયાળો, તે ઋતુ આવશે, તો આવશે સીઝનની અંદર વિન્ટર. પછી છે જુલાઈ. જુલાઈ છે એ મહિનો છે, તો મંથની અંદર આવશે જુલાઈ. પછી છે મોનસૂન. મોનસૂન છે એક ઋતુ એટલે ચોમાસું, તો આવશે સીઝનની અંદર મોનસૂન. પછી છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બંને મહિના છે, તો મંથની અંદર આવશે ઓગસ્ટ સપ્ટેમ્બર. ત્યાર પછી છે સ્પ્રિંગ. સ્પ્રિંગ એટલે વસંત ઋતુ, એ પણ ઋતુ છે, તો આવશે સીઝન એટલે સ્પ્રિંગ. અને નવેમ્બર અને ઓક્ટોબર શું છે, તો કે મહિના, તો તે શેમાં આવશે મંથની અંદર. તો આપણે પાછું જોઈએ, ડે ઓફ ધ વીકમાં આવશે સન્ડે, સેટરડે, મંડે, ટ્યુઝડે, વેનસડે, થર્સડે અને ફ્રાઈડે. અને મંથ ઓફ ધ યરમાં શું આવશે, ફેબ્રુઆરી, ડિસેમ્બર, માર્ચ, જાન્યુઆરી, એપ્રિલ, જૂન, મે, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, નવેમ્બર ને ઓક્ટોબર. સીઝન ઓફ ધ યર એટલે કે વર્ષની ઋતુ, ઓટમ પાનખર, પાનખર ઋતુ. પછી છે સમર, વિન્ટર, મોન્સૂન અને સ્પ્રિંગ. તો અહીંયા આપણે અલગ અલગ નામ છે તેનું વર્ગીકરણ કર્યું. ત્યાર પછી જુઓ ક્વેશ્ચન નંબર 2, એમાં શું કહ્યું છે. ક્વેશ્ચન નંબર 2માં રીડ ધ પોએમ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન, કે અહીંયા જે કાવ્ય આપેલે છે તે વાંચો અને તેના આધારે માગ્યા મુજબ જવાબ આપો. તો એ કાવ્યનો આપણે અભ્યાસ છે તે આગળના વિડીયોમાં કરી ચૂક્યા છીએ, જે મદન મંચુર નામનું કાવ્ય હતું, કે એનો જન્મ જનકપુરમાં થયો, કે તેને અભ્યાસ છે તે જ્ઞાનપુરમાં કર્યો, એને કામ વર્ક કરમપુરમાં કર્યું, એના લગ્ન છે તે જીવનપુરમાં થયા, ત્યાર પછી તે શુક્રવારે બીમાર થયો, શનિવારે દવાખાનામાં દાખલ થયો હતો, પછી જે મંગળવારે છે વધારે બીમાર થાય છે, ને પછી બુધવારે છે તે કે મૃત્યુ પામે છે, કે આ કોની વાર્તા હતી, મદન મંચુરની, એવો વિડીયો આપણે આગળના વિડીયોમાં જે ભણી ચૂક્યા છીએ. એમાં જુઓ ક્વેશ્ચન નંબર 1, શું કહ્યું છે એમાં. વુઝ નેમ ઇઝ મેન્શન ઇન ધીસ રાઇમ. રાઇમ એટલે કે આ કાવ્યની અંદર વુઝ એટલે કોનું, નેમ એટલે નામ, ઇઝ એટલે છે, મેન્શન એટલે કે આપવામાં આવેલું છે, કે આ કાવ્યની અંદર કોનું નામ આપવામાં આવેલું છે, તો કાવ્ય કોના વિશે છે, આ વાર્તા કોની હતી, તો કે મદન મંચુરની. તો એમાં
જવાબ આવશે ધ નેમ ઓફ મદન મંચુર ઇઝ મેન્શન ઇન ધીસ રાઇમ. બીજું છે વેર વોઝ મદન મંચુર બોર્ન. બોર્ન એટલે જન્મ થયો, એનો જન્મ ક્યાં થયો હતો? અહીંયા આપણે જુઓ લખેલું છે બોર્ન એ જનકપુર, કે જનકપુરમાં તેમનો જન્મ થયો હતો. તો એમાં જવાબ આવશે મદન મંચુર વોઝ બોર્ન એટ જનકપુર. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે વેર ડીડ મદન મંચુર સ્ટડી. સ્ટડી એટલે અભ્યાસ કરવો, તો એને ક્યાં અભ્યાસ કર્યો હતો? જ્ઞાનપુરમાં. તો અહીંયા જવાબ આવશે મદન મંચુર, અહીંયા ડીડ છે. તો આપણે આગળ ભણી ચૂક્યા છીએ જ્યારે ડીડથી પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે તેનું ભૂતકાળનું રૂપ સ્ટડીનું જ આવશે, સ્ટડી એટ જ્ઞાનપુર. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે વેર ડીડ મદન મંચુર વર્ક. વર્ક એટલે કામ કરવું, કે મદન મંચુરે ક્યાં કામ કર્યું હતું? તો કે કરમપુરમાં. તો એમાં જવાબ આવશે મદન મંચુર વર્કડ એટ કરમપુર. પાંચમું છે વેર ડીડ મદન મંચુર મેરી. મેરી એટલે કે લગ્ન કર્યા, કે વેર એટલે ક્યાં, એને ક્યાં લગ્ન કર્યા હતા? જીવનપુરમાં. તો જવાબ આવશે મદન મંચુર મેરીડ એટ જીવનપુર. પછી છઠ્ઠો વિકલ્પ છે વેર ડીડ મદન મંચુર ફોલ ઇલ. ફોલ ઇલ એટલે કે બીમાર પડ્યો, કે તે ક્યાં વારે બીમાર પડ્યો હતો? એમાં આપણને ઓપ્શન છે એ સન્ડે, રવિવારે, બી ફ્રાઈડે, શુક્રવારે, સી સેટરડે, શનિવારે, ડી મંડે એટલે કે સોમવારે. ક્યારે બીમાર પડ્યો હતો? આપણે અહીંયા આગળ જોઈએ ક્યારે બીમાર પડ્યો હતો, અહીંયા આપેલું છે ફેલ ઇલ ફ્રાઈડે કે શુક્રવારે. તો ઓપ્શન આવશે બી, તો બોક્સમાં કરો બી. ત્યાર પછી સાતમો વિકલ્પ છે વેન વોઝ મદન મંચુર એડમિટેડ. એડમિટેડ એટલે દાખલ થયો. ક્યારે દાખલ થયો હતો? એ સેટરડે, બી ટ્યુઝડે, સી વેનસડે અને ડી થર્સડે. ક્યારે દાખલ થયો? તો કે શનિવારે. તો ઓપ્શન છે એ, તો બુક્સમાં લખો એ. ત્યાર પછી જુઓ આઠમો વિકલ્પ મદન મંચુર વોઝ ખાલી જગ્યા ઓન મંડે, કે સોમવારે, કે શું થયું હતું એને? એ ગુડ, સારો થઈ ગયો હતો, બી બેડ એટલે ખરાબ, અને સી બેટર એટલે કે વધારે સારું, અને ડી વોર્સ એટલે કે વધારે ખરાબ એટલે કે વધારે બીમાર પડ્યો હતો. તો શું થયું હતું? વધારે બીમાર પડ્યો હતો. ઓપ્શન આવશે ડી, બુક્સમાં કરો ડી. ત્યાર પછી નવમું મદન મંચુર ડાઈડ ઓન ટ્યુઝડે, કે સાચું છે કે ખોટું? કે મદન મંચુર છે ટ્યુઝડે એટલે કે મંગળવારે છે તે મૃત્યુ પામ્યો હતો. તો મંગળવારે મૃત્યુ પામ્યો હતો, તો બોક્સમાં આવશે સાચું એટલે રાઈટની નિશાની. દસમું છે મદન મંચુર વોઝ નોટ ક્રિમિટેડ ઓન વેનસડે, કે નોટ ક્રિમિટેડ એટલે કે અગ્નિદાહ કર્યો ન હતો, કે એને બુધવારે છે તેનો અગ્નિદાહ કર્યો ન હતો. તો શું આવશે? ખોટું. તો એ બોક્સમાં કરો ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, એમાં શું કીધું? રીડ ધ વર્ડ્સ એન્ડ રાઇટ ધેયર મિનિંગ્સ, કે નીચે આપણને તમને શબ્દ આપેલા છે તેને આપણે અર્થ લખવાના છે. તેમના પહેલો શબ્દ છે સ્ટડીડ, સ્ટડીનો અર્થ થશે ભણ્યા. બીજું છે બોર, બોર્ન એટલે જન્મ્યા. ત્રીજું વર્કડ, વર્ક એટલે કામ કરવું અને વર્કડ ભૂતકાળ છે એટલે કામ કર્યું. પછી ચોથું મેરીડ, મેરીડ ભૂતકાળ છે એટલે એનો ગુજરાતી થશે લગ્ન કર્યા. પાંચમું છે ફેલ ઇલ એટલે કે બીમાર પડ્યા. છઠ્ઠું એડમિટેડ, એનો અર્થ થશે દાખલ કર્યા. સાતમું વોર્સ, વોર્સ એટલે વધુ ખરાબ. આઠમું છે ડાઈડ, ડાઈડ એટલે મૃત્યુ પામ્યા. નવમું છે ક્રિમિટેડ, ક્રિમિટેડનો અર્થ થશે અગ્નિદાહ કર્યો. અને દસમું છે સ્ટોરી, સ્ટોરી એટલે શું થશે? વાર્તા. ત્યાર પછી ચોથો પ્રશ્ન જુઓ, એમાં શું કહ્યું? રાઇટ નેમ ઓફ સિટીઝ ઓફ ઇન્ડિયા સ્ટાર્ટિંગ વિથ ધ લેટર ગીવન બિલો, કે નીચે આપણને મૂળાક્ષર આપેલા છે એનો ઉપયોગ કરીને એના ભારતમાં આવેલા શહેરોના નામ લખો, કે જે મૂળાક્ષર આપેલો છે એના પરથી. એમાં પહેલું આપેલું છે આપણને જે, તો જે ઉપરથી આપણે ભારત શહેરનું નામ લખો એમાં બધા જામનગર. બીજું છે જી, જી ઉપરથી આવશે ગાંધીનગર. ત્રીજું છે કે, કે ઉપરથી કોલકાતા. ચોથું છે એ, એ ઉપરથી અહેમદાબાદ. પાંચમું છે એમ, એમ ઉપરથી મુંબઈ. અને છઠ્ઠું છે ડી, ડી ઉપરથી દિલ્હી. તો ત્યાર પછી જુઓ નીચે આપણને આપેલું છે એક્શન વર્ડ, કે એક્શન વર્ડ કોને કહેવાય, કે એક્શન વર્ડ એક ક્રિયાપદ છે જે કર્તાની ક્રિયા દર્શાવે છે, કે જે ક્રિયા આપણે
કરી શકીએ કે ફોર એક્ઝામ્પલ અહીંયા આપેલું છે રન, સ્લીપ, જમ્પ, તો આ બધાને શું કહેવાય? એક્શન વર્ડ. હવે એક્શન વર્ડ અને પછી એમાં આપણે આગળ શીખવાનું છે કે બીઈંગ વર્બ્સ, કે બીઈંગ વર્બ્સ એટલે શું. તો અહીંયા આપણે શું કહ્યું છે, વાક્યમાં કર્તા અને કર્તા વિશે આપેલી માહિતી જોડે છે, કે કર્તાનું વાક્યમાં વર્ણન કરવા માટે જે શબ્દ વપરાય છે તે શબ્દો સાથે બીઈંગ વર્બ દ્વારા વાક્ય પૂર્ણ કરી શકાય છે. બીઈંગ વર્બ્સ કોઈપણ જાતની ક્રિયા દર્શાવતી નથી. હવે બીઈંગ વર્બ્સ છે તે બે પ્રકારના છે, કે એક વર્તમાનકાળ અને ભૂતકાળ અહીંયા આપણને આપેલું છે, એમ ઇઝ આર અને વોઝ અને વેર. હવે ભૂતકાળના આવશે વોઝ વેર અને વર્તમાનકાળના આવશે એમ ઇઝ અને આર. હવે આપણે જોઈએ ક્રિયા અને બીઈંગ વર્બ્સ. તો અહીંયા આપણને વાક્ય આપેલું છે રાજ રન ફાસ્ટ, એમાં એક્શન વર્ડ શું છે, રન્સ, કે અહીંયા એક્શન થાય છે તો એનું એક્શન વર્ડ છે રન્સ. પછી નીચે બીજું વાક્ય છે રાજ ઇઝ અ નાઇસ બોય, તો એમાં બીઈંગ વર્બ આવે શું આવશે, ઇઝ. તો આ છે રન છે એને આપણે એક્શન વર્ડ કહેશું અને ઇઝ છે એને બીઈંગ વર્બ કહેવાય. તો અહીંયા આપણે એક્શન વર્ડ અને બીઈંગ વર્ડ વિશેનું આપણે શીખીએ. ત્યાર પછી અહીંયા આપણને આપેલું છે, આપણે જોઈએ એમ કે વર્તમાનકાળ એક વચનમાં આવશે ઇઝ અને એમ, અને ભૂતકાળમાં આવશે વોઝ, પછી બહુવચન વર્તમાનકાળમાં આર અને ભૂતકાળમાં વેર. ત્યાર પછી જુઓ એમાં છે સ્ટોરી વાલિયા, કે વાલિયાની વાર્તા, કે વાલિયાની વાર્તા છે જેનો વિડીયો આપણે આગળ જોઈ ચૂક્યા. એમાં ક્વેશ્ચન નંબર 5 શું કહ્યું, ફિલ ઇન ધ બ્લેન્ક્સ, કે ખાલી જગ્યા પૂરો. તો એમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે વાર્તા પરથી. તો વાર્તા છે હંમેશા ભૂતકાળમાં જ હોય, તો એમાં પહેલું કહ્યું કે વાલિયા ખાલી જગ્યા કૌંસમાં છે વોઝ અને વેર અ રોબર, કે વાલિયા તો એમાં શું આવશે, વોઝ કે વેર, કે એક વચન છે એટલે આવશે વોઝ, કે વાલિયા વોઝ અ રોબર, કે વાલિયા છે એક લૂંટારો હતો. હી ખાલી જગ્યા એને ફોરેસ્ટ, લીવ અને લીવડ, તો ખાલી જગ્યામાં આવશે લીવડ, કે તે જંગલમાં રહેતો હતો. હી ખાલી જગ્યા લૂટ, લૂટેડ પીપલ, કે તે લોકોને શું કરતો, લૂંટી લેતો હતો. ભૂતકાળ શું આવશે, લૂટેડ. સો પીપલ ખાલી જગ્યા નોટ હેપી વિથ હિમ, પીપલ છે તે બહુવચન છે, તો શું આવશે, વોઝ કે વેર, તો કે વેર, કે એ બધાને લૂંટી લેતો એટલા માટે કોઈ છે એનાથી ખુશ હતું નહીં. વન્સ એક વખત નારદ મુનિ ખાલી જગ્યા થ્રો ધ ફોરેસ્ટ, કૌંસમાં છે પાસ અને પાસ ડ, તો પાસ ડ એટલે કે પસાર થયા. તો એક દિવસ છે કે જંગલમાંથી નારદ મુનિ પસાર થયા. હિઝ એડવાઇસ કે તેની સલાહથી ખાલી જગ્યા વાલિયાસ લાઈફ ચેન્જ અને ચેન્જડ એટલે કે બદલાઈ ગયું, કે એની સલાહથી વાલિયાની જે જીવન છે જિંદગી છે તે બદલાઈ ગઈ. વાલિયા ધ રોબર કે જે વાલિયો લૂંટારો હતો, બીકમ વાલ્મિકી ધ સંત કે જે વાલિયો લૂંટારો હતો તેમાંથી તે વાલ્મિકી સંત બની ગયો. હી ખાલી જગ્યા રાઇટ રોટ અને ધ રામાયણ કે ભૂતકાળ કે એને લખી હતી, કે તો ભૂતકાળ શું આવશે, રોટ, કે તે એક સંત બની ગયો અને ત્યાર પછી એને રામાયણ લખી. ત્યાર પછી જુઓ ક્વેશ્ચન 6માં શું કહ્યું, રાઇટ આન્સર બેઝડ ઓન સ્ટોરી ઓફ વાલિયા, કે જે આપણે વાલિયાની વાર્તા જોઈ તેના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. એમાં પેલું આપણને કહ્યું વોટ વોઝ ધ રોબર્સ નેમ, રોબર્સ નેમ એટલે લૂંટારાનું નામ શું હતું, તો શું હતું, વાલિયા. તો એમાં જવાબ આવશે ધ રોબર્સ નેમ વોઝ વાલિયા. બીજું છે વિચ ઓફ ધ ફોલોઈંગ વર્ડ્સ કેન રિપ્લેસ ધ અન્ડરલાઇન વર્ડ્સ ઇન ધ સેન્ટેન્સ, કે નીચે આપણને જે વાક્ય આપેલું છે તેમાં જે અન્ડરલાઇન કરેલ શબ્દની નીચે તમારે એમાં સમાનાર્થી શબ્દ શોધવાનો છે. રોબર એન્ટર્ડ માય હાઉસ એન્ડ લૂટેડ અસ, રોબરની નીચે અન્ડરલાઇન છે, રોબર એટલે લૂંટારો, એમાં આપણે ઓપ્શન છે એ સંત, વી થીપ, સી પોલીસ અને ડી રાઇટર, તો શું આવશે એમાં, ચોર લૂંટરો એટલે બી થીપ, તો બોક્સમાં કરો બી. ત્રીજો પ્રશ્ન છે વેર ડીડ વાલિયા લીવ, કે વાલિયા ક્યાં રહેતો હતો, જંગલમાં. તો એમાં જવાબ આવશે વાલિયા ડીડ છે તો આવશે લીવડ ઇન અ ફોરેસ્ટ. ચોથું છે વોટ ડીડ વાલિયા ડુ, ડુ એટલે કરવા લાગ્યો, વાલિયા શું કરતો હતો બધાને, તો કે લૂંટતો હતો, તો વાલિયા લૂંટેડ પીપલ. પાંચમું છે પીપલ વેર અફ્રેડ ઓફ વાલિયા, કે લોકો છે તે વાલિયાથી બીતા હતા, તો શું હતું, સાચું હતું, તો બોક્સમાં કરો રાઇટ.
છઠ્ઠું, આઉટડેટ વાલિયાસ લાઈફ ગેટ ચેન્જડ, ચેન્જડ એટલે કે બદલાઈ ગઈ, કે સેનાથી એની જે જીવન છે તે બદલાઈ ગયું. તો કે વન્સ નારદ મુનિ પાસ થ્રુ ધ ફોરેસ્ટ, કે નારદ મુનિ છે તે જંગલમાંથી પસાર થયા હતા, ને હિઝ એડવાઇસ ચેન્જ વાલિયાસ લાઈફ, કે તેની સલાહથી વાલિયાનું જીવન બદલાઈ ગયું. સાતમો વિકલ્પ છે ખાલી જગ્યા પાસ્ટ થ્રુ ધ ફોરેસ્ટ, કે કોણ જંગલમાંથી પસાર થયું, એ નારદ મુનિ, બી લોર્ડ વિષ્ણુ, સી લોર્ડ મહાદેવ અને ડી વરુણ દેવ, કે કોણ પસાર થયું હતું, એ નારદ મુનિ. તો બોક્સમાં કરો એ. ત્યાર પછી આઠમું જુઓ, વાલિયા બીકમ, વાલિયા શું બની ગયો, એ વાલ્મિકી, બી મહારાજ, સી નારદ અને ડી ગોડ, શું બની ગયો હતો, વાલ્મિકી. તો ઓપ્શન આવશે એ. ત્યાર પછી નવમો, સંત વાલ્મિકી રોટ ધ, કે સંત વાલ્મિકી શું લખ્યું હતું તેને, એ મહાભારત, બી રામાયણ, સી ભગવદ્ ગીતા અને ડી કુરાન, તો એને શું લખ્યું હતું, રામાયણ. તો ઓપ્શન આવશે બી. ત્યાર પછી દસમો પ્રશ્ન, રાઇટ એક્શન વર્ડ યુઝડ ઇન ધ પેરેગ્રાફ, કે કેવા કેવા શબ્દોનો છે આપણને એક્શન વર્ડ, આપણે આગળ જોઈએ એક્શન એટલે કે જે ક્રિયા થતી હતી, કે એક્શન વર્ડ આમાં લખવાના છે. તો કેવા આવશે એમાં, લીવડ, લૂટેડ, પાસ્ડ, ચેન્જડ, બીકમ અને રોડ, કે આવા આવા જે એક્શન વર્ડ છે તે આપણે સ્ટોરીમાં વાર્તાની અંદર ભણ્યા હતા. ત્યાર પછી ક્વેશ્ચન નંબર સેવન, એમાં શું કહ્યું છે, ફિલ ઇન ધ બ્લેન્ક્સ ચૂઝિંગ ધ કરેક્ટ ઓપ્શન, કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે રામ, ખાલી જગ્યા સ્ટોરી બુક યસ્ટરડે, કાઉન્સમાં છે રીડ્સ અને રીડ, તો અહીંયા યસ્ટરડે છે એટલે ભૂતકાળ છે, તો રીડનું ભૂતકાળ શું આવશે, રીડ, તો ખાલી જગ્યા મેં લખો રીડ. બીજું શિલા, ખાલી જગ્યા ગુડ ડાન્સર, તો ઇઝ અને આ, તો એક વચન શિલા એક વચન છે, તો શું આવશે, ઇઝ. ત્રીજું આઈ, ખાલી જગ્યા યોર ફ્રેન્ડ, કાઉન્સમાં છે એમ અને આર, તો આ એક વચન છે, તો એક વચનમાં શું આવશે ખાલી જગ્યામાં, એમ. ચોથું યુ, ખાલી જગ્યા નોટ વેર, યુ બહુવચન છે, તો વોઝ અને વેર આપેલું છે, તો ખાલી જગ્યામાં આવશે વેર. પછી પાંચમી ખાલી જગ્યા રહીમ, ખાલી જગ્યા ચોકલેટ્સ, કાઉન્સમાં છે લાઇક્સ અને લાઇક, તો રહીમ ત્રીજો પુરુષ એક વચન છે, તો આપણે લાઇક ન લખી શકીએ, શું લખી શકશું, લાઇક્સ, તો અહીંયા લખો લાઇક્સ. છઠ્ઠું છે હેતા, ખાલી જગ્યા બુક લાસ્ટ યર, લાસ્ટ યર એટલે ભૂતકાળ, કે આ ભૂતકાળની ખાલી જગ્યા છે, તો આપણે ભૂતકાળનું રૂપ લખવાનું રહેશે. આપણે ઓપ્શન છે રાઇટ અને રોટ, તો શું આવશે ખાલી જગ્યામાં, રોટ. સાતમું ધેય, ખાલી જગ્યા માય ફ્રેન્ડ્સ, ધેય બહુવચન છે, તો આપણે ઓપ્શન જોઈએ, કાઉન્સમાં છે ઇઝ અને આર, તો ખાલી જગ્યામાં શું આવશે, આર. આઠમું નેહા, ખાલી જગ્યા તો દિલ્હી, લાસ્ટ નાઇટ, લાસ્ટ નાઇટ ભૂતકાળ છે, તો અહીંયા આપણે વિકલ્પ જોઈએ વેન્ટ અને ગોસ, તો ખાલી જગ્યામાં શું આવશે, વેન્ટ. નવમું શશી, ખાલી જગ્યા વિયરિંગ અ બ્લેક સ્યુટ, શશી ત્રીજો પુરુષ એક વચન છે, અહીંયા ઓપ્શન છે વોઝ અને વેર, તો એક વચન છે, તો શું આવશે, વોઝ. દસમું આઈ, ખાલી જગ્યા ફાઇન ટુડે, તો આઈ એક વચન છે, આપણું ઓપ્શન છે વોઝ અને એમ, પણ અહીંયા ટુડે આપેલું છે એટલે વર્તમાનકાળ છે, તો વર્તમાનકાળનું ટુ બીનું રૂપ શું આવશે, એમ. ત્યાર પછી જુઓ અગિયારમી ખાલી જગ્યા આઈ, ખાલી જગ્યા પેન્ટર, તો કાઉન્સમાં છે વોઝ અને વેર, તો એક વચન છે, તો શું આવશે ખાલી જગ્યામાં, વોઝ. બારમું છે માય ગ્રીન પેન્સિલ, ખાલી જગ્યા ઓન ધ ફ્લોર, તો કાઉન્સમાં ઓપ્શન છે ઇઝ અને એમ, તો ગ્રીન પેન્સિલ એક વચન છે, તો ખાલી જગ્યામાં આવશે ઇઝ. તેરમું વી, ખાલી જગ્યા ચિલ્ડ્રન, કાઉન્સમાં ઓપ્શન છે ઓઝ અને આર, તો વી બહુવચન છે, તો ખાલી જગ્યામાં આવશે આર. ચૌદમું માય ફાધર, ખાલી જગ્યા ઇન ધ ઓફિસ, ઓપ્શન છે વર્ક અને વર્ક્સ, તો અહીંયા આપણે જો માય ફાધર ત્રીજો પુરુષ એક વચન છે, તો ખાલી જગ્યામાં આવશે વર્ક્સ. પંદરમું એલિસા એન્ડ જ્યોર્જ, ખાલી જગ્યા ગુડ ફ્રેન્ડ્સ, એલિસા અને જ્યોર્જ બહુવચન થશે, અહીંયા આપણને આપેલું છે વર્ક અને આર, તો બહુવચન છે, તો શું આવશે આર. સોળમું સી, ખાલી જગ્યા ઇટાલિયન રેસીપી ટુ, સી ત્રીજો પુરુષ એક વચન છે, ઓપ્શન જુઓ કુક અને કોક્સ, તો ખાલી જગ્યામાં આવશે કુક્સ. સત્તરમું હી, ખાલી જગ્યા ગેમ, હી ખાલી જગ્યા ગેમ, ઓપ્શન જુઓ પ્લેડ અને પ્લે, હવે ખાલી જગ્યામાં શું આવશે, પ્લેડ. જો અહીંયા પ્લે સ આવવું જોઈએ, તો અહીંયા ઓપ્શનમાં પ્લેસ નથી, તો અહીંયા શું આવશે, પ્લે ડ. અઢારમું છે ધ,
મરમેર ખાલી જગ્યા ધેર ઇન ઇન ધ સી તો ઇઝ અને એમ તો એક વચન છે તો શું આવશે ઇઝ પછી છે 19મું સી ખાલી જગ્યા અ પ્લેયર ઇન એ ક્રિકેટ ટીમ સી ત્રીજો પુરુષ એક વચન છે તો ઇઝ અને એમ છે તો શું આવશે એક વચનમાં ખાલી જગ્યામાં ઇઝ 20મી ખાલી જગ્યા તારા ખાલી જગ્યા યલો બટન એ આપણે ઓપ્શન છે પુસ્ડ અને પુસ તો ખાલી જગ્યામાં શું આવશે પુસ્ડ ત્યાર પછી આઠમો પ્રશ્ન જુઓ શું કહ્યું જોઈન ગુજરાતી એન્ડ ઇંગ્લિશ વર્ડ કે જે કોષ્ટક છે કે જોડકું છે એમાં આપણે ગુજરાતી અને અંગ્રેજી શબ્દ સમૂહને જોડવાના છે તો અહીંયા પહેલું આપેલું છે ફોરેસ્ટ ફોરેસ્ટનો અર્થ શું થશે તો કે વૃક્ષોનો સમૂહ તો એકની અંદર લખો સી પછી છે બી એગ્રી એગ્રી એટલે સંમત થવું તો ઓપ્શન એ બેની અંદર ત્રીજું છે બ્રેવ બ્રેવ એટલે શું થાય બહાદુર તો ત્રીજાની અંદર આવશે ડી ચોથું છે ટીઝ ટીઝ એટલે કે મજાક કરવી ચીડવવું કયા ઓપ્શનમાં છે બીની અંદર તો ચારની સામે લખો બી પછી પાંચમું છે રિપ્લાય રિપ્લાય એટલે શું થશે કે પ્રત્યુત્તર જવાબ આપવો એફની અંદર છે તો એમાં આવશે એફ છઠ્ઠું છે અરેસ્ટ અરેસ્ટ એટલે ધરપકડ કરવી તો ધરપકડ કરવી શેમાં છે આ યન છઠ્ઠાની સામે આઈ સાતમું છે કોંગ્રેચ્યુલેટ કોંગ્રેચ્યુલેટ એટલે કે અભિનંદન આપવા તો કે શેમાં છે જેમાં તો સાતની સામે આવશે જે આઠમું છે ગ્રો ગ્રો એટલે શું થશે ઉગાડવું તો એ શેમાં છે કે ગ્રો એટલે ઉગાડવું તો ઈ તો એમાં આવશે ઈ પછી છે વેલ્ધી વેલ્ધી એટલે ખૂબ સંપત્તિવાળું ધનવાન સમૃદ્ધ તો જી તો નવમાં આવશે જી પછી છે દસમું અફ્રેડ અફ્રેડ એટલે કે ડરવું તો શેમાં છે એચની અંદર લખેલું છે ડરવું તો દસમાં આવશે એચ ત્યાર પછી જુઓ નવમો પ્રશ્ન શું કહ્યું ગીવ ગુજરાતી મિનિંગ ફોર ધ ગીવન વર્ડ્સ કે ફ્રેસીસ કે નીચે આપેલા શબ્દ પરથી અને શબ્દ સમૂહ પરથી તેનો ગુજરાતી અર્થ આપો એમાં પહેલું છે હેવ એ પ્લાન એનો અર્થ લખો યોજના હોવી બીજું છે બંડલ્સ ઓફ બુક બંડલ્સ ઓફ બુક એટલે કે પુસ્તકો ત્રીજું છે અ વેરી સ્મોલ વિલેજ એનો અર્થ થશે ખૂબ નાનું ગામ ચોથું લેટ એટ નાઇટ એનો અર્થ થશે મોડી રાત્રે ત્યાર પછી છે પાંચમું ટીચ અ લેશન એટલે પાઠ ભણાવવો છઠ્ઠું છે ફેલ ડાઉન ટુ ધ ગ્રાઉન્ડ કે જમીન પર પડવું સાતમું છે વોઝ અફ્રેડ ઓફ કે નાથી ડરવું અથવા તો નાથી બીવું આઠમું છે વર્ક ડ હાર્ડ એનો અર્થ થશે સખત મહેનત કરવી નવમું છે ટોલ એન્ડ હેન્સમ બોય ઊંચો અને દેખાવડો છોકરો દસમું છે રિસીવડ અ નોટ એટલે કે ચિઠ્ઠી મળી ત્યાર પછી દસમો પ્રશ્ન જુઓ એમાં શું કહ્યું મેચ એ વિથ બી કે એ ને કોલમને બી કોલમ સાથે જોડો કે આપણે આગળ જે ગુજરાતી જે જોડકું જોયું એવી જ રીતે અહીંયા આપણે અંગ્રેજીમાં જે જોડકું આપેલું છે એમાં વાક્ય આપેલા છે એની સામે આપણે જોડવાના રહેશે પહેલું આપણને એમાં કહ્યું છે ફોરેસ્ટ ફોરેસ્ટ એટલે આપણે શું આવ્યું તો આગળ કે વૃક્ષોનો સમૂહ તો આમાં ઓપ્શન જુઓ ડી છે ફૂલ ઓફ ટ્રીસ કે જાજા બધા વૃક્ષો તો એકમાં આવશે ડી પછી બીજું છે એગ્રી એગ્રી એટલે સહમત થવું તો એમાં વાક્ય કયું આવશે સી સરપંચ સે યસ ટુ બિરજુ કે સરપંચે શું કહ્યું કે હા બિરજુ તો એમાં આવશે સી ત્રીજું છે બ્રેવ બ્રેવ એટલે શું થશે બહાદુરી તો એફમાં આપણે વાક્ય આપેલું છે જાગૃતિ વેન ટુ ધ ડોક્ટર એટ નાઇટ કે જાગૃતિ છે તે રાત્રે ડોક્ટર પાસે ગઈ તો એ બહાદુરી બતાવી તો ત્રીજામાં આવશે એ ચોથું છે ટીસ ટીસ એટલે ચીડવું તો એમાં એમાં વાક્ય આપેલું છે ધારા ગોલ્ડેન માહી લડ્ડુ કે ધારા છે તે માહીને લડ્ડુ કહીને બોલાવતી હતી તો એને ચીડવતી હતી તો ચોથામાં આવશે એ પાંચમું છે રિપ્લાય રિપ્લાય એટલે કે પ્રત્યુત્તર આપવો જવાબ આપવો તો જીમાં વાક્ય આપણને આપેલું છે જુઓ મોહન આન્સર્ડ ધ ક્વેશ્ચન કે મોહને પ્રશ્નનો જવાબ આપ્યો તો પાંચમાં આવશે જી છઠ્ઠું છે અરેસ્ટ અરેસ્ટ એટલે કે ધરપકડ કરવી એમાં બીજું વાક્ય જુઓ ધ પોલીસ કોટ ધ રોવર કે પોલીસ છે રોબર એટલે કે લૂંટારાઓને ચોરને પકડ્યા તો એમાં આવશે બી
પછી છે સાતમું કોંગ્રેચ્યુલેટ, કોંગ્રેચ્યુલેટ એટલે કે અભિનંદન આપવા. તો એમાં જુઓ રાજ વોન ધ મેચ, કે રાજ છે તે મેચ જીતી ગયો તો એને આપણે અભિનંદન આપીએ, તો સાતમામાં આવશે ઈ. પછી આઠમું છે ગ્રીવ, ગ્રીવ એટલે કે ઉગાડવું, ઉગાડવું. કે એમાં છેલ્લેથી બીજું વાક્ય એટલે કે આ ફાર્મર સેડ ગુડ ક્રોપ્સ ઇન ધીસ યર, કે ખેડૂતોએ આ વર્ષે સારો પાક છે તે મેળવ્યો હતો, તો તેમાં આવશે આઈ. નવમું છે વેલ્ધી, વેલ્ધી એટલે કે સંપત્તિવાળું. એમાં જુઓ બિરજુ હેડ પ્લેન્ટી ઓફ મની, કે બિરજુ પાસે ઘણા બધા પૈસા હતા, તો એમાં આવશે છે. પછી છે દસમું અફ્રેડ, અફ્રેડ એટલે કે ડરવું. તો એમાં વાક્ય છે જુઓ બિરજુ ઓલવેઝ સ્ટેડ અવે ફ્રોમ ધ ફ્રોમ માઉસ. અફ્રેડ એટલે કે ડરવું, કે બિરજુ છે તે હંમેશા છે તે ઉંદરથી ડરતો હતો, તો એમાં આવશે એચ. ત્યાર પછી જુઓ માં સ્ટોરી આપેલી છે બિરજુ ધ બ્રેવ, કે બહાદુર બિરજુ, કે આજે બહાદુર બિરજુ એની વાર્તા આપણે આગળના વિડીયોમાં છે તેનો આપણે અભ્યાસ કર્યો છે, તેના પરથી આપણે એના પેરેગ્રાફ વાંચી અને પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. તો અહીંયા પહેલો પેરેગ્રાફ છે એમાં નીચે આપણને એના પ્રશ્નના જવાબ આપેલા છે. એમાં જુઓ એમાં પહેલો પ્રશ્ન આપણને કહ્યો છે વેર વોઝ ધ સ્મોલ વિલેજ. વેર વોઝ એટલે કે વેર એટલે ક્યાં, ધ સ્મોલ વિલેજ કે નાનું ગામ ક્યાં હતું, તો ક્યાં હતું. એ પહેલી લીટી આપણને આપેલી છે ધ સ્મોલ વિલેજ ઇન ધ માઉન્ટેન, કે પર્વતોમાં. તો એમાં જવાબ આવશે ધ સ્મોલ વિલેજ વોઝ ઇન ધ માઉન્ટેન્સ. બીજું છે વોટ વોઝ ધ નેમ ઓફ ધ વિલેજ ઇન ધ માઉન્ટેન. માઉન્ટેન એટલે કે પર્વતોમાં જે ગામ હતું તેનું નામ શું હતું. અહીંયા આપણને આપેલું છે ધ નેમ ઓફ વિલેજ વોઝ સુરજપુર. શું હતું? સુરજપુર. તો જવાબ આવશે ધ નેમ ઓફ ધ વિલેજ ઇન ધ માઉન્ટેન વોઝ સુરજપુર, કે પર્વતોમાં જે ગામ હતું તેનું નામ સુરજપુર હતું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે વેર વોટ વોઝ ધેર ઓલ અરાઉન્ડ સુરજપુર. ઓલ અરાઉન્ડ સુરજપુર કે સુરજપુરની આજુબાજુ શું હતું, તો કે સુરજપુરની આજુબાજુ શું હતું? મોટું જંગલ. તો એમાં જવાબ આવશે ધેર વોઝ અ બિગ ફોરેસ્ટ ઓલ અરાઉન્ડ સુરજપુર. ચોથું છે પીપલ ઇન સુરજપુર વેર નોટ હેપી, કે સુરજપુરના જે લોકો છે તે ખુશ હતા નહીં. તો શું આવશે, સાચું કે ખોટું? તો કે બોક્સમાં આવશે ખોટું, કે સુરજપુરના લોકો છે તો ખુશ હતા. પાંચમું પીપલ ઇન સુરજપુર વર્ક ડહાર્ટ, કે સુરજપુરના લોકો છે કે ખૂબ જ મહેનત કરતા અને શું કરતા? ગ્રીવ ગુડ ક્રોપ્સ, સારો પાક મેળવતા. ફાઉટ એન્ડ ઇચ અધર, કે એકબીજા સાથે લડતા. ટીઝ ઇચ અધર, એકબીજાને ચીડવતા. અને ડીડ નોટ વર્ક એટ ઓલ, અને કોઈ પણ કામ કરતો નહીં, કે ખૂબ સખત મહેનત કરીને સારો પાક મેળવતા. તો ઓપ્શન આવશે એ ગ્રીવ ગુડ ક્રોપ્સ, તો એમાં કરો એ. છઠ્ઠું જુઓ ફાઇન્ડ બિંગ વર્બ્સ ઇન ધ ગીવન સેન્ટેન્સ. આપણે આગળ જોઈ ગયા બિંગ વર્બ્સ, કે આપણે નીચે અહીંયા આપણે વાક્ય આપેલું છે તેમાંથી આપણે બિંગ વર્બ શોધવાનું છે. વાક્ય શું આપેલું છે જુઓ, ધેર વોઝ અ બિગ ફોરેસ્ટ ઓલ અરાઉન્ડ સુરજપુર. તો અહીંયા જુઓ આપણે એક્શન નથી થતી, બિઇંગ વર્બ શોધવાનું છે. તો બિઇંગ વર્બ શું છે? વોઝ, તો જે આ ભૂતકાળ છે તેમાં ખાલી જગ્યામાં લખો વોઝ અને વોઝની નીચે અંડરલાઈન. સાતમું બિરજુ લીવડ ઇન, લીવડ એટલે કે રહેતો, કે બિરજુ ક્યાં રહેતો હતો, કે બિરજુ છે તે સુરજપુરમાં રહેતો હતો, તો એમાં આવશે એ. ત્યાર પછી આઠમું પ્રશ્ન છે હાઉ વોઝ બિરજુ, કે બિરજુ કેવો હતો. ડિસ્ક્રાઇબ ઇન ટુ લાઇન્સ, કે એના વિશે વર્ણન કરવાનું છે. તો બિરજુ કેવો હતો? તો કે બિરજુ વોઝ ટોલ એન્ડ હેન્ડસમ બોય, કે બિરજુ ઊંચો અને દેખાવડો છોકરો હતો. હી વોઝ યંગ એન્ડ વેલ્ધી ટુ, કે તે ખૂબ યુવાન અને ખૂબ જ સમૃદ્ધ હતો. બટ હી વોઝ કાવર્ડ એન્ડ હી વોઝ અફ્રેડ ઇવન અ માઉસ, કે ખૂબ જ ડરપોક અને નાનકડા ઉંદરથી પણ તે ડરતો હતો. નવમો છે ખાલી જગ્યા વોઝ નોટ બ્રેવ, કોણ બહાદુર નહોતું? બિરજુ કે ડેકોર્સ, કે બિરજુ કે ડેકોર્સ એટલે ડાકુ, કોણ નહોતું બહાદુર? તો કે બિરજુ, ખાલી જગ્યામાં લખો બિરજુ. દસમું બિરજુ લેક્ડ ટુ ગો આઉટ એટ નાઇટ, કે બિરજુને રાત્રે બહાર જવું ગમતું નહીં, તો વાક્ય આવશે ખોટું. અગિયારમું બિરજુ ધ કાવર્ડ હુ સેડ ટુ વુમ, કે બિરજુ કાવર્ડ, ડરપોક બિરજુ, એવું કોણ કહેતું અને કોને કહેતું? તો કોણ કહેતું? બાળકો. તો એમાં આવશે હુ સેડમાં આવશે ચિલ્ડ્રન, અને હુમ કોને કહેતા? બિરજુને. તો એમાં આવશે બિરજુ, કે બાળકો છે તે બિરજુને કહેતા કે ડરપોક
હવે બીજો પેરેગ્રાફ જુઓ, એમાં પહેલો ક્વેશ્ચન શું કહ્યું, હુ રિસીવડ અ નોટ ફ્રોમ સમ ડેકોડ્સ. ડેકોડ્સ એટલે કે ડાકુ પાસેથી, કે ડાકુની ચિઠ્ઠી છે તે કોને મળી હતી, તો કે સરપંચને, ગામના સરપંચને. તેમાં જવાબ લખો, ધ વિલેજ સરપંચ રિસીવડ અ નોટ ફ્રોમ સમ ડેકોડ્સ, કે ગામના સરપંચને ડાકુની ચિઠ્ઠી મળી. બીજો છે, ગીવ અનધર વર્ડ ફોર ડેકોડ્સ. ડેકોડ્સ એટલે કે ડાકુ, એના જેવો સમાનાર્થી શબ્દ શોધવાનો છે, તો શું આવશે, રોબર્સ. રોબર્સ એટલે કે લૂંટારાઓ, ડાકુઓ. ત્રીજો પ્રશ્ન છે, વોટ ડીડ ધ ડેકોડ્સ ડુ. ડુ એટલે કે કરવું, કે ડાકુઓ શું કરવાના હતા, તો કે ડાકુએ શું કર્યું હતું, તો કે ડેકોડ્સ સેન્ટ અ નોટ. સેન્ટ એટલે કે મોકલી હતી, નોટ એટલે ચિઠ્ઠી, ટુ ધ સરપંચ એટલે કે ગામના સરપંચને, એન્ડ આસ્કિંગ ધેમ ટુ કીપ ધેયર મની એન્ડ ઓર્નામેન્ટ્સ રેડી એઝ ધે વી આર ગોઈંગ ટુ અટેક ધેર વિલેજ ધેટ નાઇટ. કે એને શું કહ્યું હતું, કે જ્યારે અમે તમારા ગામમાં આવીએ ત્યારે તમે પૈસા અને ઘરેણાં છે તે તૈયાર રાખજો, એવું તેને કહ્યું હતું ચિઠ્ઠીમાં. ચોથો પ્રશ્ન છે, એકોર્ડિંગ ટુ યુ, કે તમારા મત મુજબ, વોટ ડેકોઇઝ ડીડ ઇઝ કરેક્ટ ઓર નોટ, કે જ્યાં ડાકુ કરતા એ સાચું હતું કે નહીં. તો એમાં શું આવશે, કે ડેકોઇઝ ડીડ નોટ, કે ડીડ વોઝ નોટ કરેક્ટ એઝ ટ્રાઇંગ ટુ રોબ સમવન ઇઝ અ ક્રાઇમ, કે આ સાચું કહેવાય નહીં, ક્રાઇમ એટલે કે એક પ્રકારનો ગુનો કર્યો કહેવાય. ત્યાર પછી છે પાંચમો, હુ કોલ્ડ એટ ધ વિલેજર્સ. વિલેજર્સ એટલે ગામના લોકોને કોને બોલાવ્યા, કોને બોલાવ્યા હતા, કે સરપંચે, તો હુની જગ્યા આવશે નામ, ધ સરપંચ કોલ્ડ એટ ધ વિલેજર્સ. છઠ્ઠું છે, ધ ડેકોડ્સ લિવડ ઇન સુરજપુર, કે ડાકુઓ છે તે સુરજપુરમાં જ રહેતા હતા. તો સાચું આવશે કે ખોટું, તો ખોટું આવશે, તો બોક્સમાં કરો ફોલ્સ. ત્યાર પછી જુઓ સાતમું છે, સમ વિલેજર્સ વોન્ટેડ ટુ, કે કેટલાક ગામના લોકો શું ઈચ્છતા હતા, અટેક ડેકોર્સ કે તેના ઉપર હુમલો કરવાનું, સરેન્ડર તેમને ફસાવવાનું, ગ્રીવ ક્રોપ્સ એટલે કે પાક ઉગાડવાનું, અને ડી ઇન્ફોર્મ પોલીસ, પોલીસને જાણ કરવાનું. તો ગામના લોકો શું વિચારતા હતા, કે આપણે તેના ઉપર હુમલો કરી દેશું, ધ અટેક ધ ડેકોર્સ. ઓપ્શન આવશે એ. આઠમું છે, વી શેલ ટ્રેપ ધેમ હુ સેડ ધીસ, કે વી શેલ ટ્રેપ ધેમ, કે આપણે તેમને ફસાવી લેશું, આ વાક્ય કોણ બોલતું હતું, તો કે સમ અધર વિલેજર ધેટ સે, કે વી શેલ ટ્રેપ ધેમ, કે ગામના જે બીજા લોકો હતા તેને એવું કહ્યું કે આપણે તેમને ફસાવી લેશું. નવમું છે, વોટ વોઝ ધ વિલેજર રિએક્શન વેન ધે હર્ડ અબાઉટ ધ ડેકોડ્સ અટેક, કે જ્યારે ગામના લોકોએ જે કે ડાકુની આવી ચિઠ્ઠી વાંચી અને એને હુમલો કરવાનું કહ્યું, ત્યારે ગામના લોકોએ છે એના રિએક્શન, કે એના હાવભાવ કેવા હતા, તો કે વેન ધ વિલેજર હર્ડ અબાઉટ ધ ડેકોડ્સ અટેક, કે જ્યારે એને એના હુમલા વિશે એને સાંભળ્યું, કે ધે બીકમ એંગ્રી, તેઓ ખૂબ વધારે ગુસ્સે થઈ ગયા ગામના લોકો, એન્ડ સજેસ્ટેડ ટુ અટેક ઓર ટ્રેપ ધેમ, અને બધાએ કહ્યું કે આપણે તેના ઉપર હુમલો કરશું, એવું ગામના લોકોએ વિચાર્યું બધાએ. દસમું, વોટ ક્વોલિટી ઓફ વિલેજર ઇઝ સીન ઇન ધ પેરેગ્રાફ એન્ડ વાય, કે આ પેરેગ્રાફની અંદર તમને ગામના લોકોની કઈ ખાસિયત છે તે દેખાય છે, અને શા માટે. તો ગામના લોકોની શું ખાસિયત હતી, કે બધાએ એકસાથે મળીને, તો કે આમ એની યુનિટી, એકતા દેખાય છે. તો એમાં જવાબ આવશે, ધ વિલેજર વેર બ્રેવ એન્ડ યુનાઇટેડ બીકોઝ, કે તે ખૂબ જ બહાદુર હતા અને આમ એકતાથી, એટલે કે બધાએ સાથે મળીને કરતા, બીકોઝ કારણ કે ધે વેર નોટ અફ્રેડ ઓફ ધ ડેકોઇઝ, કે તે ડાકુઓથી ડરતા ન હતા, એન્ડ ઇવન વેર રેડી ટુ અટેક એન્ડ ટ્રેપ ધન, કે એનાથી ડરતા પણ ન હતા, અને તે સિવાય એના ઉપર હુમલો કરવાનું એને વિચાર્યું હતું. અગિયારમો વિકલ્પ છે, ખાલી જગ્યા ડિસાઇડ ટુ ટીચ અ લેસન ટુ ધ ડેકોઇઝ, કે કોને એવું વિચાર્યું કે હું ડાકુને પાઠ ભણાવી શીખવાડીશ, કોને એવું વિચાર્યું હતું, એ પોલીસમેન, બી સરપંચ, સી બિરજુ, અને ડી લિટલ બોય. કોને વિચાર્યું, બિરજુ. તો ઓપ્શન આવશે સી. બારમું, સર ડોન્ટ વરી અબાઉટ ધ ડેકોઇઝ આઈ વિલ ટીચ ધેમ, કે આ વાક્ય કોણ બોલતું હતું, કે તમે તેના વિશે ચિંતા ન કરો, હું એને પાઠ ભણાવીશ. તો કોણ કહેતું હતું, બિરજુ. વૂમ કોને કહેતું હતું, સરપંચને. તેરમું, સર ડોન્ટ વરી અબાઉટ ધ ડેકોઇઝ ધ વર્ડ સર ઇઝ યુઝ ધ ફોર, કે આમાં જે સર શબ્દ છે કે કોના માટે ઉપયોગ થયો હતો, એ સરપંચ, બી પોલીસમેન, સી ફાર્મર, અને ડી ટીચર. કોના માટે ઉપયોગ થયો હતો, સરપંચ માટે. તો ઓપ્શન આવશે એ. ચૌદમું છે, ગીવ સિમિલર મિનિંગ ફોર ધ ગીવન વર્ડ્સ, કે નીચે આપેલા શબ્દોના સિમિલર એટલે કે સમાનાર્થી શબ્દ જણાવો.
એટેક અટેક એટલે કે એના ઉપર હુમલો કરવો, તો એનો અર્થ થશે ટુ ફાઇટ એટલે કે લડવું. અને બીજું છે ટુ ટીચ અ લેસન, કે એને પાઠ ભણાવવું એટલે કે એને એક પ્રકારની સજા કરવી, તો એમાં આવશે ટુ પનિશ, પનિશ એટલે સજા કરવી. ત્યાર પછીનો પેરેગ્રાફ છે એમાં ક્વેશ્ચન કીધો, વોટ ડુ યુ થિંક વાય ડીડ ધ વિલેજર લાફ એટ બિરજુ, કે તમે શું વિચારો છો કે વાય ડીડ વિલેજર લાફ એટ બિરજુ, કે શા માટે ગામના લોકો છે તે બિરજુ ઉપર હસ્યા. તો કે ધ વિલેજર લાફ્ડ એટ બિરજુ, કે ગામના લોકો બિરજુ સામે હસ્યા, બીકોઝ કારણ કે હી ટોલ્ડ ધ સરપંચ ધેટ હી વુડ ટીચ અ લેસન ટુ ધ ડેકોડ્સ થ્રો હી વોઝ કાવર્ડ એન્ડ અફ્રેડ ઓફ ઇવન અ સ્મોલ માઉસ, કે એને શું કહ્યું સરપંચને કે તે ડાકુઓને પાઠ ભણાવશે, અને તે તો એક નાનકડા ઉંદરથી પણ ડરતો હતો, અને એને કહ્યું કે હું ડાકુઓને પાઠ ભણાવશે એટલા માટે જે ગામના લોકો છે તે હસવા લાગ્યા બિરજુ ઉપર. બીજો વિકલ્પ છે હાઉ વિલ ટીચ ધેમ અ લેસન હુ આસ્ક ધ ક્વેશ્ચન ટુ બિરજુ, કે તું એને કેવી રીતે પાઠ ભણાવીશ. આ વાક્ય બિરજુને કોને કહ્યું હતું, તો કે એ સરપંચ, બી હિઝ ફાધર, સી વિલેજર્સ અને ડી ડેકોડ્સ. કોને કહ્યું હતું, સરપંચે, ઓપ્શન આવશે એ. ત્રીજું છે વોટ વોર સરપંચ રિએક્શન વેન બિરજુ ટોક્ડ અબાઉટ ટીચિંગ અ લેસન ટુ ધ ડેકોડ્સ, કે સરપંચ રિએક્શન, કે સરપંચના કેવા અભાવ હતા કે જ્યારે બિરજુએ કે ડાકુઓને પાઠ ભણાવવાની વાત કરી ત્યારે. તો કે વેન બિરજુ ટોક અબાઉટ ટીચિંગ લેસન ટુ ધ ડેકોડ્સ ધ સરપંચ ગોટ સરપ્રાઇઝ, કે સરપંચ છે તે આશ્ચર્ય પામી જાય છે એન આસ અને પૂછે છે હાઉ વુડ યુ ટીચ ધેમ અ લેસન, કે તું તેને કેવી રીતે પાઠ શીખવાડીશ, વેન હી હિમસેલ્ફ વોઝ અફ્રેડ ઓફ ઇવન એ સ્મોલ માઉસ, કે તું તો એક નાનકડા ઉંદરથી ડરે છે, તું એને કેવી રીતે પાઠ ભણાવીશ, એવું સરપંચે પૂછ્યું. ચોથું હુ હેડ અ પ્લાન ટુ ફાઇટ અગેન્સ્ટ ધ ડેકોડ્સ, ડેકોડ્સ એટલે કે ડાકુઓની અગેન્સ્ટ એટલે કે સામે ફાઇટ એટલે લડવાનો, કે પ્લાન યુક્તિ કોની હતી ડાકુ સામે લડવાની, તો કે બિરજુની, તો કે બિરજુ હેડ અ પ્લાન ટુ ફાઇટ અગેન્સ્ટ ધ ડેકોડ્સ, કે બિરજુની યુક્તિ હતી. પાંચમું કીધું ગીવ મી અ 10 સ્ટ્રોંગ યંગ મેન આઈ હેવ એ પ્લાન, કે તમે મને 10 માણસો આપો મારી પાસે એક યોજના છે, એવું કોને કહ્યું હતું, તો કે બિરજુએ. કોને કહ્યું હતું, સરપંચને, તો એમાં આવશે બિરજુ અને સરપંચ. છઠ્ઠું બિરજુ આસ્ક્ડ ધ સરપંચ ફોર અ 10 મેન, એ બિરજુએ સરપંચને 10 માણસોનું કહ્યું કે મને તમે 10 માણસો આપો, તો સાચું કે ખોટું, તો કે રાઈટ, એમાં બોક્સમાં કરો રાઈટ. સાતમો હાઉ ડીડ બિરજુ કન્વિન્સ ધ સરપંચ, કે કન્વિન્સ એટલે કે મનાવી લીધું, કે સરપંચને કઈ બાબતે એને હા, સરપંચ કઈ બાબતે તેને હા પાડે છે, તો કે બિરજુ ટોલ ધ સરપંચ ધેટ, એને શું કહ્યું કે હી હેડ એ પ્લાન, કે એની પાસે એક યોજના છે, આસ્ક ધ હિમ ગીવ 10 સ્ટ્રોંગ યંગ મેન ટુ વર્ક આઉટ ધેટ પ્લાન, કે તેમની આ યોજનામાં એને 10 માણસોની સહાય આપો એટલે કે તે એનો પ્લાન છે તે કરી શકે, એવી રીતે એને સરપંચને કહ્યું. આઠમું હુ મસ્ટ હેવ સેડ ધીસ લાઇન, કે આ વાક્ય કોણ બોલ્યું હતું, ગો વિથ બિરજુ એન્ડ ડૂ એઝ હી સેસ, તમે બિરજુ સાથે જાઓ અને તે કહે તેમ કરો. કોને કહ્યું હતું આ વાક્ય, તો કે સરપંચ, ધ લાઇન મસ્ટ બી હેવ સેડ બાય ધ સરપંચ, કે વાક્ય સરપંચ બોલ્યા હતા. ત્યાર પછીનો પેરેગ્રાફ એમાં ક્વેશ્ચન પહેલો છે વેર ડીડ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ ગેધર, ગેધર એટલે ભેગા થવું, કે બિરજુ અને તેના જે મિત્રો છે તે 10 માણસો એ બધા ક્યાં ભેગા થઈ ગયા હતા, તો કે ગામના દરવાજે, તો બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ ગેધર એટ ધ વિલેજ ગેટ. બીજું બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ કેરીડ, કેરીડ એટલે કે ઉચકીને લઈ આવ્યા, શું લઈ આવ્યા, બંચ ઓફ ફ્લાવર્સ એન્ડ લીવ્સ એટલે કે પાંદડાઓ અને ફૂલ, બંચ બંડલ ઓફ બુક એટલે કે પુસ્તકો, બંડલ ઓફ વાયર એન્ડ સ્ટીક એટલે કે લાકડીઓને તાર, ને વેપન્સ એન્ડ લોક્સ એટલે કે હથિયારો, કે શું લઈને આવ્યા હતા, તો કે લાકડીઓ અને તાર, તો ઓપ્શન આવશે સી, બંડલ ઓફ વાયર એન્ડ સ્ટીક. ત્રીજું છે ટાઈ ધ વાયર વિથ ધ ટ્રીસ, કે વૃક્ષોની સાથે તાર બાંધી દો, હુ સેડ, આ કોણ બોલતું હતું અને હુમ, કોને કહેતું હતું, તો કે બિરજુએ કહ્યું, કોને, હિઝ ફ્રેન્ડ્સ, કે તેમના મિત્રોને. ચોથું છે વોટ વોઝ બિરજુસ પ્લાન ટુ ટ્રેપ ડેકોડ્સ, કે બિરજુની શું યુક્તિ હતી કે કેવી રીતે ડાકુઓને ફસાવી લેશે, તો કે બિરજુ ટ્રાઇડ ધ વાયર વિથ ધ ટ્રીસ સો ધેટ ધ ડેકોડ્સ વુડ ફોલ ડાઉન એન્ડ ધે કુડ કેચ.
તેમ કે એને બીજું ટ્રાઇડ ધવાય છે કે એને શું પ્રયત્ન કર્યો કે વૃક્ષોની સાથે તે તાર બાંધી દેશે અને ડાકુઓ છે ફેલ ડાઉન એટલે કે પડી જશે એન્ડ ધે કુડ કેચ ધેમ અને ત્યાર પછી તેઓ તેમને પકડી લેશે એવો તેનો યોજના હતી. પાંચમું, હાઉ વેર ધ ડેકોચ સ્ટેબ ઇન બિરજુઝ પ્લાન. ડાકુઓ છે કેવી રીતે બિરજુની યોજનાની અંદર ફસાઈ ગયા, તો કેવી રીતે ફસાણા, તો ધ ડેકોર્સ કેમ એટ નાઇટ કે ડાકુ છે તે મોડી રાત્રે આવ્યા એન્ડ ડ્યુ ટુ ધ ડાર્કનેસ કે અંધારાને કારણે ધે કુડ નોટ સી ધ વાયર કે તે વાયર એટલે તારને જોઈ શક્યા નહીં એન્ડ ટાઈડ ટુ ધ ટ્રીસ કે જે વૃક્ષો સાથે બાંધેલા હતા તે તારને તે જોઈ ન શક્યા સો તેથી ધે ફેલ ડાઉન તેઓ નીચે પડી ગયા એન્ડ અને બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ કે બિરજુ અને તેના મિત્રો કોટ ધ ડેકોર્સ અને તેના મિત્રોને મિત્રોએ અને બિરજુએ ડાકુઓને પકડી લીધા. છઠ્ઠો છે, લેટ્સ હાઈડ બિહાઇન્ડ ધ ટ્રીસ કે ચાલો આપણે વૃક્ષોની પાછળ છુપાઈ જઈએ. હુ સેડ, કોણ કહ્યું? બિરજુ. ટુ હુમ, કોને કહેતા હતા? હિઝ ફ્રેન્ડ્સ. સાતમું, વેર ડીડ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ હાઈડ ધેમસેલ્વ ધેમસેલ્વ એટલે કે એકબીજા ક્યાં છુપાઈ ગયા? તો કે વૃક્ષની પાછળ. તો બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ હાઈડ ધેમસેલ્વ બિહાઇન્ડ ધ ટ્રીસ કે વૃક્ષની પાછળ છુપાઈ ગયા. ત્યાર પછી જુઓ આઠમું, એમાં શું કહ્યું? વેન ડીડ ડેકોર્સ કમ ઓન ધ હોર્સબેક. વેન એટલે કે ક્યારે, કે હોર્સબેક કે ઘોડે સવાર થઈને ક્યારે આવ્યા ડાકુઓ? તો એ લેટ એટ નાઇટ મોડી રાત્રે, એ અર્લી મોર્નિંગ વહેલી સવારે, સી આફ્ટરનૂન બપોરે અને ડી ડ્યુરિંગ સનસેટ એટલે કે સૂર્યાસ્ત સમય. તો ક્યારે આવ્યા? મોડી રાત્રે. તો આવશે લેટ એટ નાઇટ એ. નવમું, ખાલી જગ્યા ફેલ ડાઉન વન બાય વન કે એક પછી એક કોણ પડવા લાગ્યું? એ ડેકોટ, બી વિલેજર્સ, સી સ્ટુડન્ટ્સ અને ડી પોલીસમેન. કોણ પડવા લાગ્યું? ડેકોર્સ. તો આવશે એ. દસમું, વેર ડીડ ધ ડેકોર્સ ફોલ. ફોલ એટલે પડવું. ડાકુઓ ક્યાં પડી ગયા? એ ઓન ધ ગ્રાઉન્ડ, બી ઇન ધ પીટ એટલે મેદાનમાં, ઓન ધ ટ્રી એટલે કે વૃક્ષ ઉપર અને બિહાઇન્ડ ધ ટ્રી વૃક્ષની પાછળ ક્યાં પડી ગયા? જમીન ઉપર. તો આવશે ઓન ધ ગ્રાઉન્ડ એ. અગિયારમો વિકલ્પ, હુ કોટ ધ ડેકોર્સ. ડાકુઓને કોણે પકડી લીધા? એ બિરજુ એન્ડ ફ્રેન્ડ્સ, બિરજુ અને તેના મિત્રોએ, બી સરપંચ, સી વિલેજર્સ ગામના લોકોએ અને ડી પોલીસમેન એટલે કે પોલીસે કોને પકડ્યા? બિરજુ અને તેના મિત્રોએ. તો ઓપ્શન આવશે એ. બારમું, એમાં શું કહ્યું? જુઓ, કમ એન્ડ અરેસ્ટ ધ ડેકોર્સ કે અહીંયા આવો અને ડાકુઓને પકડી લો. હુ સેડ, કોને કહ્યું? સરપંચ. ટુ હુમ, કોને? સરપંચે કોને કહ્યું? કે પોલીસને. તો સરપંચને પોલીસ આવશે. તેરમું, ખાલી જગ્યા કોલ્ડેડ ધ પોલીસ. કોને છે તે પોલીસને બોલાવ્યા? કે સરપંચ અને બિરજુ ઓપ્શન આપેલા છે. તો કોને બોલાવ્યા? સરપંચે. તો ખાલી જગ્યામાં આવશે સરપંચ. ચૌદમું છે, હુ અરેસ્ટ ધ ડેકોર્સ. અરેસ્ટ એટલે કે ધરપકડ કરી. ડાકુઓની ધરપકડ કોને કરી? તો કે ધ પોલીસ અરેસ્ટેડ ધ ડેકોર્સ. પંદરમું, હુ કોંગ્રેચ્યુલેટ બિરજુ હેનીસ ફ્રેન્ડ કે બિરજુ અને તેના મિત્રોને અભિનંદન કોને આપ્યા? એ સરપંચ, બી વિલેજર્સ, સી પોલીસમેન અને ડી સરપંચ એન્ડ વિલેજર્સ. કોને આપ્યા હતા? તો કે સરપંચ એન્ડ વિલેજર્સ, સરપંચ અને ગામના લોકોએ. તો ઓપ્શન આવશે ડી બોક્સમાં. સોળમો, આફ્ટર ધીસ ઇન્સિડન્ટ કે આ ઘટના પછી, બિરજુ વોઝ નોન એઝ કે જાણીતો થઈ ગયો. કેવો? બિરજુ ધ બ્રેવ કે બિરજુ બહાદુર અને બિરજુ કાવડ ડરપોક બિરજુ. કેવા બિરજુ તરીકે ઓળખાણો? કે બહાદુર બિરજુ. તો બિરજુ ધ બ્રેવ. સત્તરમો પ્રશ્ન છે, હાઉ ડીડ બિરજુસ ઇમેજ ચેન્જ ફ્રોમ અ કાવડ મેન ઇન ટુ અ બ્રેવ મેન કે કેવી રીતે બિરજુ છે તે ડરપોક બિરજુમાંથી બહાદુર બિરજુ બની ગયો? તો કે બિરજુ વોઝ ઇવન અફ્રેડ સ્મોલ માઉસ સો ધ ચિલ્ડ્રન યુઝડ ટુ કોલ હિમ બિરજુ ધ કાવડ બટ બિરજુ કોટ ધ ડેકોર્સ વિથ અ પ્રોપર પ્લાન ડ્યુ ટુ ધીઝ ફીટ હિઝ ઇમેજ ચેન્જડ એઝ અ બ્રેવ મેન કે બિરજુ છે એક નાનકડા ઉંદરથી ડરતો હતો અને બાળકો છે તેને ચીડવતા હતા અને એકવાર તેને શું કર્યું કે ડાકુઓની સામે એને કેવી યોજના બનાવી કે ડાકુઓને પકડવાની તે આ રીતે છે તે કે ડરપોક બિરજુમાંથી બહાદુર બિરજુ બની ગયો. અઢારમો, વોટ ડુ વી લર્ન ફ્રોમ ધીસ સ્ટોરી
કે આપણને આ વાર્તામાંથી શું શીખવા મળ્યું? તો આપણને શું શીખવા મળ્યું હતું? તો કે એમાં લખો, વી શુડ બી બ્રેવ ઇનફ સો ફેસ એની પ્રોબ્લેમ, કે આપણે હંમેશા બહાદુર બનવું જોઈએ કોઈ પણ સમસ્યાની અંદર, એટલે કોઈ પણ સમસ્યાનો ફેસ સામનો કરવો જોઈએ. પીપલ શુડ લીવ ઇન એ યુનિટી, કે જો બધા એક સાથે હશે, ઇફ વી આર યુનાઇટેડ, તો આપણે એકતાથી કામ કરી શકશું. અને વી કેન ફાઇટ એની સિચ્યુએશન એન્ડ સોલ્વ એની પ્રોબ્લેમ, તો આપણે જો બધા એક સાથે કરીશું તો આપણે કોઈ પણ સમસ્યાનો સામનો છે તે કરી શકશું અને તેનો ઉકેલ પણ મેળવી શકશું. બારમો પ્રશ્ન શું કહ્યું? કે નીચે ખાલી જગ્યા આપેલી છે કે ન્યૂઝપેપરના સમાચાર છાપેલા છે કે જેમાં કેટલાક શબ્દો વાંચી શકાતા નથી, તો તે શબ્દો ક્યાં હશે તે વિચારીને ખાલી જગ્યા પૂરીને સમાચાર વાંચો. તો અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે સમાચારના શબ્દોમાં. તો એમાં જુઓ, સૂરજપુર ફેબ્રુઆરી, બિરજુ ખાલી જગ્યા ધ ડેકોર્સ ઇન સૂરજપુર, કે સૂરજપુરની અંદર બિરજુએ ડેકોર્સને કોટ એટલે પકડ્યા એટલે કોટ. સમ ડેકોર્સ ખાલી જગ્યા અનુ ટુ ધ વિલેજ સરપંચ ડે બિફોર યસ્ટર ડે, કે ગઈકાલને એને પહેલાંને દિવસે કે ડાકુએ સરપંચને ચિઠ્ઠી મોકલી, મોકલી એટલે સેન્ટ. ઇટ વોઝ અબાઉટ રોબરી, રોબરી એટલે કે લૂંટ વિશેની હતી ચિઠ્ઠી. સરપંચ એન્ડ વિલેજર્સ ડિસાઇડ ટુ ફાઇટ વિથ ધેમ, કે સરપંચ અને ગામના લોકો તેને ડિસાઇડ એટલે નક્કી કર્યું કે તેમની સાથે લડવાનું. અ યંગ બોય, કે એક યુવાન છોકરો, કોણ હતું ખાલી જગ્યામાં શું આવશે, બિરજુ વિથ ટેન સ્ટ્રોંગ યંગ મેન ટુક ધ ચેલેન્જ, કે એક નાનો યુવાન છોકરો કે તેને જે આ ચેલેન્જ કે જે આ સમસ્યા હતી કે એને 10 માણસો સાથે એને શું કહ્યું કે એની સાથે લડશે. ધેય ખાલી જગ્યા વાયર ટુ ધ ટ્રીસ અક્રોસ ધ રોડ, કે એને રોડ એટલે કે રસ્તા સાથે વાયરને શું કરી દીધું, બાંધી દીધું એટલે ટાઈટ. તો ડેકોર્સ કેમ ઓન ખાલી જગ્યા, ડેકોર્સ ક્યારે આ કેવી રીતે આવે છે, તો કે હોર્સ બે ઘોડે સવાર થઈને હી ડીડ નોટ સી ધ, એ શું જોઈ શક્યા, વાયર સો ધે ફેલ ઓન ધ ગ્રાઉન્ડ, તે જમીન ઉપર પડી ગયા. બિરજુ એન્ડ યંગ મેન, કે બિરજુ અને એના મિત્રો ખાલી જગ્યા ધેમ, કે તેને પકડી લીધા એટલે કોર્ટ. પોલીસ ખાલી જગ્યા ડેકોર્સ, પોલીસે તેમની શું કરી, ધરપકડ એટલે અરેસ્ટેડ. બિરજુ ખાલી જગ્યા, ધ ખાલી જગ્યા ઓફ વિલેજ, બીકમ એટલે બની ગયો ધ હીરો ઓફ ધ વિલેજ, એ બિરજુ છે તે ગામનો હીરો બની ગયો. ત્યાર પછી શું કહ્યું છે, તેરમું છે પ્રશ્ન, અરેન્જ ધ ઇન્સિડન્ટ્સ ઇન ધ પ્રોપર ઓર્ડર, કે નીચે આપેલી જે વાર્તા છે એને ઘટનાક્રમમાં આપણે વાક્ય છે એ ગોઠવવાના છે. તો આપણે સૌપ્રથમ જોયું હતું કે વાક્યમાં કેવું આવ્યું હતું, કે એક નાનકડું ગામ હતું. તો એમાં જુઓ, અહીંયા પહેલું જ વાક્ય છે, ધેર વોઝ અ વિલેજ નેમ્ડ સૂરજપુર, કે એક સૂરજપુર નામનું એક નાનું ગામ હતું, એ પહેલાં આવ્યું હતું. તો એમાં લખો એક, કે પછી શું હતું કે એના ગામના જે એક બિરજુ નામનો છોકરો હતો, પછી સરપંચને ચિઠ્ઠી મળી હતી. તો અહીંયા બીજું વાક્ય છે, ધ ડેકોઇઝ સેન્ટ અ નોટ ટુ ધ સરપંચ, કે સરપંચને ડાકુઓની ચિઠ્ઠી મળી હતી. તો એમાં આવશે બે નંબર. પછી છે, બિરજુ વોન્ટેડ ટુ ટીચ ડેકોર્સ અ લેસન, કે ત્યાર પછી સરપંચે બધાને વાત કરી, તો બિરજુએ શું કહ્યું કે હું તેમને પાઠ ભણાવીશ. તો એ વાક્ય આવશે ત્રીજું. પછી ચોથું વાક્ય આવશે, જુઓ એમાં છે, ધ સરપંચ સેડ હાઉ વિલ ટીચ ધેમ અ લેસન, એ સરપંચે કહ્યું કે તું તેને કેવી રીતે પાઠ ભણાવીશ. તો એ જ વાક્ય આવશે ચોથું. તો બિરજુએ શું કહ્યું, તો એને 10 માણસો આપો. તો અહીંયા જો આપેલું છે, બિરજુ ગોટ 10 સ્ટ્રોંગ યંગ મેન, કે બીજું એ 10 માણસોનું પૂછ્યું. તો પાંચમું વાક્ય આવશે છઠ્ઠું, ધે ઓલ ગેધર એટ ધ વિલેજ ગેટ, કે બધા જે બીજું અને તેના મિત્રો છે તે ક્યાં ભેગા થયા, કે ગામના દરવાજે, તે છઠ્ઠું વાક્ય આવશે. ધ ડેકોર્સ રોડ ઓન હોર્સિસ, રોડ એટલે કે સવાર થઈને, કે તે ઘોડે સવાર થઈને આવ્યા. પછી આઠમું આવશે, ધે ફેલ ડાઉન ઓન ધ ગ્રાઉન્ડ, કે તે જમીન ઉપર પડી ગયા. કે બિરજુ પછી શું થાય છે, તો કે બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ ટાઈટ ધ ડેકોર્સ ટુ ધ ટ્રીસ, કે બિરજુ અને તેના મિત્રોએ ડાકુઓને પકડીને વૃક્ષો સાથે બાંધી દીધા. તેનો શું આવશે, ધ પોલીસ અરેસ્ટેડ ડેકોર્સ. ત્યાર પછી શું થયું હતું, પોલીસે તેમની ધરપકડ કરી. સરપંચે કહ્યું કોંગ્રેચ્યુલેશન્સ બિરજુ, કે સરપંચ અને ગામના લોકોએ શું કહ્યું હતું, બિરજુને અભિનંદન આપ્યા. આવી રીતે આપણે વાક્ય આવશે 11, 9, 10, 5, 7, 8, 6, 4, 2, 3 અને 1, આપણે ઘટનાક્રમમાં જે ગોઠવ્યા તે મુજબ.
ત્યાર પછી જુઓ, 14મો પ્રશ્ન છે, યુઝ અ મિરર ટુ ગ્રીડ ગીવન ધ વર્ડ એન્ડ રાઇટ ધેમ પ્રોપરલી. કે અરીસાનો ઉપયોગ કરીને નીચે આપેલા શબ્દ યોગ્ય રીતે લખવું. કે ખૂબ મજા આવ્યું છે કે તમારે અરીસાનો ઉપયોગ કરવાનો છે, કે અહીંયા જે તમને શબ્દ આપેલા છે, તમે જે અરીસાનો દર્પણનો ઉપયોગ કરશો તો તમને જે શબ્દ છે તે સીધો શબ્દ દેખાશે. તો આમાં તમારે અરીસાનો ઉપયોગ કરવાનો થશે કે એમાં સામે રાખશો એટલે તમે આ તમને દેખાશે. તો અહીંયા જે પહેલો સ્પેલિંગ છે તે છે ટ્રેપ. ત્યાર પછી છે ઓર્નામેન્ટ્સ. એના પછીનો ત્રીજો છે અરાઉન્ડ. ચોથું છે ટુ નાઇટ. પાંચમું છે અટેક. છઠ્ઠું છે ડેકોઇઝ. ત્યાર પછી છે હોર્સબેક. એના પછી છે ફોરેસ્ટ. ત્યાર પછી બિહાઇન્ડ. અને છેલ્લું છે ક્રોપ. કે આ બધા શબ્દ છે એ તમને અરીસામની અંદર કેવા દેખાશે, સીધા દેખાશે, એટલે એનો સ્પેલિંગ તમને એમાં વ્યવસ્થિત દેખાશે. તો આપણે એમાં અરીસાનો ઉપયોગ કરવાનો રહેશે. ત્યાર પછી 15મો પ્રશ્ન જુઓ, શું કહ્યું, રાઇટ ડુઈંગ એન્ડ બીઈંગ વર્બ યુઝડ ઇન ધ સેન્ટેન્સ ઇન ધ ગીવન બોક્સ. કે નીચે આપણને ડુઈંગ અને બીઈંગ વર્બ્સ, એટલે કે ડુઈંગ એટલે કે કરી શકાય એટલે કે એક્શન વર્ડ, અને બીઈંગ વર્બ્સમાં આપણે જોયું એમિઝાર અને વોઝર. કે શબ્દ જે આવતો હોય આપણે શોધીને લખવાનું છે. અહીંયા ડુઈંગ વર્બ્સ અને બીઈંગ વર્બ્સ અલગ અલગ બોક્સ આપેલા છે, વાક્યની અંદર જે હોય તે આપણે લખવાનું રહેશે. પહેલું વાક્ય આપેલું છે ધેર વોઝ અ સ્મોલ વિલેજ. હવે વોઝ છે તે બીઈંગ વર્બ્સમાં આવશે, તો એમાં આવશે લખવો વોઝ. બીજું પીપલ ઇન સુરજપુર વેર હેપી, તો એ પણ વેર શું છે, બીઈંગ વર્બ્સ, તો તેમાં લખો વેર. ત્રીજું ધે વર્કડ આર્ટ, વર્કડ કે મહેનત કરવી, કે જે ક્રિયા કરે છે, તો તે એક્શન વર્ડ એટલે કે ડુઈંગ વર્બ્સમાં આવશે વર્કડ. ચોથું છે બિરજુ લીવડ ઇન સુરજપુર, લીવડ રહેવું, કે જે એક્શન વર્ડ છે એટલે કે ડુઈંગ વર્બ્સ, તો એમાં આવશે લીવડ. પાંચમું હી વોઝ નોટ બ્રેવ, વોઝ શું છે, બીઈંગ વર્બ્સ, તો તેમાં સામે લખો વોઝ. છઠ્ઠું છે હી નેવર વેન્ટ આઉટ એટ નાઇટ, વેન્ટ વેન્ટ એટલે ક્રિયા થાય છે, તો આવશે ડુઈંગ વર્બ્સમાં વેન્ટ. સાતમું વી આર કમિંગ ટુ યોર વિલેજ ટુ નાઇટ, કે કમિંગ એટલે કે આવી રહ્યા છીએ, તો ક્રિયા થાય છે, તો ડુઈંગ વર્બ્સમાં આવશે કમિંગ. આઠમું ધ સરપંચ કોલ્ડેડ ધ વિલેજર્સ, કોલ્ડેડ એટલે બોલાવવું, ક્રિયા બતાવે છે, ડુઈંગ વર્બ્સમાં લખો કોલ્ડેડ. આઠમું હી સ્ટુડ અપ એન્ડ ટોલ્ડ ધ સરપંચ, કે ક્રિયા થાય છે સ્ટુડ અપ અને ટોલ્ડ એટલે કે ઊભું થવું અને કહેવું, તો એમાં ડુઈંગ વર્બ્સમાં આવશે સ્ટુડ અને ટોલ્ડ. કે ડુઈંગ વર્બ્સ અને બીઈંગ વર્બ્સ આપણે આગળ જોયું તેવી રીતે. ત્યાર પછી જુઓ પ્રશ્ન નંબર 16, એમાં શું કહ્યું, કે નીચે જે સ્ટોરી વાર્તા આપેલી છે તે વાંચો અને એના પરથી પ્રશ્નના જવાબ આપો. પહેલાં આપણે તે વાર્તા સમજીએ. ધેર વોઝ અ યંગ બોય નેમ્ડ રામ, કે એક રામ નામનો એક યુવાન છોકરો હતો. રામ લીવડ ઇન વિલેજ વિથ હિઝ ફેમિલી, કે રામ છે કે તેમના પરિવાર સાથે ગામમાં રહેતો હતો. રામ વોઝ વેરી બ્રેવ, કે રામ છે ખૂબ જ બહાદુર છોકરો હતો. વન્સ ધેર વેર થ્રી થીવ્સ હુ કેમ ટુ રામ્સ હાઉસ, કે એકવાર છે જે ત્રણ ચોર કે રામના ઘરની અંદર આવ્યા. ઇટ વોઝ ડાર્ક ઇન ધ નાઇટ, કે રાત્રે ખૂબ જ અંધારું હતું. રામ હર્ડ ધેયર નોઇઝ એન્ડ વોક અપ ક્વિકલી, કે રાત્રે આવે છે તો રામ છે તેમનો અવાજ સાંભળી ગયો હતો અને જલ્દીથી ઉઠી ગયો. વેન થીવ્સ એન્ટર હિસ રૂમ, કે જ્યારે થીવ્સ એટલે કે ચોર છે કે તેના ઘરની અંદર પ્રવેશ્યા. હી વોઝ રેડી, કે તે તૈયાર હતો. વિથ ચીલી પાવડર ટુ થ્રો ઇન ધેયર આઈસ, કે એને અવાજ સાંભળી ગયો અને તે ઉઠી ગયો કે જેવો જે ચોર છે તે ઘરની અંદર પ્રવેશ્યા તો તેના ઉપર તેને મરચાનો પાવડર છે થ્રો એટલે કે ફેંક્યો. ઇન ધેયર આઈસ એટલે તેમની આંખોની અંદર. એઝ સૂન એઝ, કે જેવો ધ થીવ્સ એન્ટર ધ રૂમ, કે જ્યારે ચોર છે તેમના રૂમની અંદર પ્રવેશ્યા ત્યારે એને શું કર્યું, તેના ઉપર કે મરચાનો પાવડર ફેંક્યો. રામ થ્રુ ચીલી પાવડર ઓન ધેમ, કે રામે છે એના ઉપર મરચાનો પાવડર ફેંક્યો. ધ થ્રી થીવ્સ કુડ નોટ સી એનીથિંગ ઇન રામ્સ ફાધર ટાઈડ વિથ અ રોપ, કે ત્રણેય ચોર છે એને કાંઈ પણ જોઈ શક્યા નહીં અને રામના પપ્પાએ ત્રણેય ચોરને રોપ એટલે કે દોરડાથી બાંધી લીધા. ઓલ વિલેજર્સ, કે ગામના બધા લોકો પ્રેઝ રામ ફોર હિઝ બ્રેવરી, કે ગામના બધા લોકો છે આ રામની બહાદુરીના તેમને વખાણ
કરીએ કે રામ કેવો બહાદુર કહેવાય કે જે તે જલ્દીથી ઉઠી ગયો અને એને કે ચોરને રમની અંદર આવ્યા તો તેની ઉપર તેને મરચાંનો પાવડર ફેંક્યો તો ગામના લોકોએ તેમના વખાણ કરી. હવે પ્રશ્ન પહેલો કહ્યો, વોટ વોઝ ધ નેમ ઓફ બોય, કે છોકરાનું નામ શું હતું? તો અહીંયા આપણે પહેલી લીટીમાં કહ્યું હતું શું હતું? રામ. ધ નેમ ઓફ ધ બોય વોઝ રામ. બીજો પ્રશ્ન છે, વેર ડીડ રામ લીવ વિથ હિઝ ફેમિલી, કે રામ પોતાના પરિવાર સાથે ક્યાં રહેતો હતો? તો કે ગામમાં રહેતો હતો. તો જવાબ આવશે, રામ લિવડ ઇન વિલેજ વિથ હિઝ ફેમિલી. ત્રીજું, રામ વોઝ વેરી, કેવો કહેવાય? એ કાવર્ડ, બી અફ્રેડ, સી નો ટી અને ડી બ્રેવ. તો કે બહાદુર હતો. તો આવશે ડી. ચોથું, ફાઇન્ડ અ વર્ડ ફ્રોમ ધ પેરેગ્રાફ વિચ મીન્સ કરીજિયસ. કરીજિયસ એટલે કે હિંમતવાળો. તો પેરેગ્રાફની અંદર આપણે કેવો શબ્દ આવ્યો હતો? હિંમતવાળો એટલે કે ખૂબ બહાદુર, તો બ્રેવ. પાંચમું છે, ગીવ પાસ ફ્રોમ ધ ફોલોઈંગ વર્ડ્સ, કે નીચે આપેલા શબ્દોના ભૂતકાળના રૂપ લખો. એમાં પહેલું છે લીવ, લીવનું ભૂતકાળ લીવડ. બીજું છે કેચ, કેચનું કોટ. ત્રીજું છે હિયર, હિયરનું અડ. ચોથું છે વેક, વેકનું વોક. પાંચમું એન્ટર, એન્ટરનું એન્ટર્ડ. છઠ્ઠું થ્રો, થ્રોનું થ્રીયું. સાતમું સી, સીનું સો. આઠમું ટાઈ, ટાઈનું ટાઈ ડ. નવમું પ્રેઝ, પ્રેઝનું પ્રેઝ ડ, એટલે કે વખાણ કર્યા. ત્યાર પછી છઠ્ઠો જુઓ, રામ ખાલી જગ્યા અપ ફ્રોમ હિઝ સ્લીપ, વેકિંગ કે વોક એટલે કે ઉઠી ગયો. તો શું આવશે? ભૂતકાળ વોક. સાતમું છે, વોટ ડીડ રામ ડુ વેન થીવ્સ એન્ટર્સ હિસ રૂમ, કે જ્યારે ચોર એના ઘરની અંદર પ્રવેશ્યા તો રામે શું કર્યું હતું? તો જવાબ આવશે, વેન ધ થીવ્સ એન્ટર રામ્સ રૂમ, કે જ્યારે ચોર તેના ઘરની અંદર પ્રવેશ્યા, હી થ્રુ ચીલી પાવડર ઓન તેમ, કે તેના ઉપર તેને ચીલી પાવડર ફેંક્યો. આઠમું, હુ ટાઈડ ધ થીવ્સ, થીવ્સ એટલે કે ચોરને કોને પકડી લીધા? તો કે રામના પપ્પાએ. તો રામ્સ ફાધર ટાઈડ ધ થીવ્સ, કે રામના પપ્પાએ. નવમું, ધ વિલેજર પ્રેઝ રામ ફોર હિઝ બ્રેવરી, કે ગામના લોકોએ રામની બહાદુરીના વખાણ કર્યા. તો શું આવશે? સાચું. ત્યાર પછી સત્તરમો પ્રશ્ન જુઓ, શું કહ્યું? કે એક વચન અને બહુવચન લખો, કે એક વચન જે શબ્દ આપેલો છે તેનું બહુવચન લખો અને બહુવચન શબ્દ આપેલો છે તેનો એક વચન શબ્દ લખો. અહીંયા આપણને પેલું છે મેન, બહુવચન છે એમ ઈ એન, એનું એક વચન શું થશે? મેન, એમ એ એન. બીજો શબ્દ છે એનું બહુવચન છે ડેકોઇટ સ, તેનું એક વચન થશે ડેકોઇટ. ત્રીજું છે ગર્લ, એનું બહુવચન ગર્લ્સ. ચોથું છે બોય, બોયનું બહુવચન બોયસ. પાંચમું છે વિલેજર, વિલેજરનું બહુવચન વિલેજર્સ, પાછળ એસ. છઠ્ઠું બહુવચન આપેલું છે હોર્સિસ, એકવચન શું થશે? હોર્સ. સાતમું છે બહુવચન વાયર્સ, એકવચન વાયર. આઠમું બહુવચન ટીમ્સ, એકવચન ટીમ. નવમું બહુવચન છે ટ્રીઝ, એકવચન શું થાય? ટ્રી. દસમું છે બહુવચન માઇસ, કે ઉંદરો, કે ઉંદરો કે ઝાઝા ઉંદર કેવું હોય તો માઇસ, એકવચન માઉસ. અગિયારમું છે ડોગ, ડોગનું બહુવચન ડોગ્સ. કેટ, કેટનું બહુવચન કેટ્સ. તેરમું વુમન, વુમેનનું શું થશે? વુમેન, એમ ઈ એન, એમ એ એનનું થશે એમ ઈ એન. ચૌદમું બહુવચન છે ફાર્મર્સ, તો એનું એકવચન ફાર્મર. પંદરમું બહુવચન છે ગીઝ, તો એનું થશે ગૂઝ. સોળમું છે બર્ડ્સ, એકવચન શું થશે? બર્ડ, કે એકવચન હતા, એનું બહુવચન લખ્યું ને, બહુવચન હતું તેમનું, આપણે એકવચન લખ્યું. ત્યાર પછી અઢારમો પ્રશ્ન જુઓ, એમાં શું કહ્યું? કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલું છે રાઇમિંગ વર્ડ ફ્રોમ ફાર્મ, ફાર્મનું રાઇમિંગ વર્ડ શું થશે? ઓપ્શન જુઓ, ચાર અને ટ્રેન. તો શું થશે રાઇમિંગ વર્ડ્સ? ફાર્મનું ચાંદ, ફાર્મ ચાંદ. બીજું છે ધ સુરજપુર વિલેજ ખાલી જગ્યા માઉન્ટેન, કે સુરજપુર વિલેજ ગામ છે તે પર્વતોમાં ક્યાં હતું? ઇન કે અંડર, પર્વતોમાં કે પર્વતોની નીચે? તો કે પર્વતોમાં. તો ખાલી જગ્યામાં આવશે ઇન. ત્રીજું છે ગીવ ઇંગ્લિશ વર્ડ ફોર સલાહ, સલાહ એટલે એનો અંગ્રેજી શબ્દ શું થાય? એડવાઇસ કે વરી? તો શું થશે? એડવાઇસ, એડવાઇસ એટલે સલાહ આપવી. ચોથું ગીવ રાઇમિંગ વર્ડ્સ ફોર માઉસ, માઉસનું રાઇમિંગ વર્ડ હાઉસ અને હોર્સ. તો શું આવશે? માઉસ, તો હાઉસ.
પાંચમું રાઇમિંગ વર્ડ ફોર રાઇટ, રાઇટનું રાઇમિંગ વર્ડ. ઓપ્શન જુઓ થોટ અને ફાઇટ, આવશે રાઇટ તો ફાઇટ. છઠ્ઠું, ધ વિલેજર્સ ખાલી જગ્યા ટ્રેપ ધ ડેકોઇટ્સ, એને શું કર્યું, વોન્ડ કે વોન્ટેડ, કે ગામના લોકો ઈચ્છતા હતા, તો એમાં આવશે વોન્ટેડ. સાતમું, બિરજુ વોઝ ખાલી જગ્યા ધ બિગિનિંગ સ્ટોરી, તો કાવડ અને પ્રેમ, કે શરૂઆતની વાર્તામાં બિરજુ કેવો હતો, તો કે ખૂબ જ ડરપોક, તો શું આવશે કાવડ. નવમું, ગીવ પ્લોરલ ફોર માઉન્ટેન, કે માઉન્ટેનનો શું આવશે, કે બહુવચન શું થાય, એમાં આપણને આવેલ છે માઉન્ટેન્સ અને માઉન્ટેડ, તો બહુવચન શું આવશે એનું, માઉન્ટેન્સ. નવમું, ફાઇન્ડ અ વર્ડ ફ્રોમ સ્ટોરી વિચ મીન્સ રીચ, કે આ વાર્તાની અંદર રીચ એટલે કે ખૂબ જ પૈસાદાર ધનવાન એનો અર્થ શું થશે, વેલ્ધી એટલે કે સમૃદ્ધ સંપત્તિવાળો અને ટોલ એટલે ઊંચો, તો શું આવશે વેલ્ધી. દસમું, ધીસ ઇઝ ખાલી જગ્યા હાઉસ, તો એ શું આવશે, હિમ કે હિઝ, કે તેનું ઘર છે, તો જવાબ શું આવશે ઇઝ. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયોમાં ખૂબ મજા આવી હશે, વિડીયો સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે પછીનું આપણે યુનિટ છે તે આપણે આગળના લેક્ચરમાં ભણીશું.